ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જ્યારે તમને કાંઈ નવું ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય ત્યારે માત્ર 5 મિનિટમાં તમે ખાખરામાંથી આ નવો નાસ્તો કે પછી તમે એને ખાખરા ચટણી પિઝા કે પછી તમે ખાખરાની ચાટ પણ કહી શકો, માત્ર 5 મિનિટમાં બની જાય છે. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે પહેલાં ચટણી બનાવી લઈશું. મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા થોડા દાંડલા સહિત લેવાના, 1/4 કપથી અડધો કપ જેટલા ફુદીનાના પાન, 3 લીલા મરચાં, 1 ટુકડો આદુનો, 4 લસણની કળીઓ. તમે લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. અડધો નાના લીંબુનો રસ નીચોવી દઈશું. 1 ટીસ્પૂન શુગર ગળપણ માટે નાખી દઈશું. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. જો શેકેલા જીરાનો પાવડર ન હોય તો કાચું જીરું 1 ટીસ્પૂન જેટલું ઉમેરી દેવાનું. અડધી ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અને પાણી વાપર્યા વગર આપણે ચટણી પીસી લઈશું. જો જરૂર લાગે પાણી મિક્સર કદાચ ન પીસાય તો 1 ટેબલસ્પૂન જેટલું પાણી વાપરવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી થીક થોડી ચટણી રહેવી જોઈએ. તો આ રીતે ચટણી તૈયાર છે. ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું અને એમાં આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલો ટમાટો કેચઅપ જે ઘરમાં હોય એ જ નાખી મિક્સ કરી દઈશું. એટલે આંબલીની ચટણીની જેમ આ ચટણી ખાટી મીઠી અને તીખી થઈ જશે. હવે આપણે ખાખરા લઈશું. તમે પ્લેન કે જીરા ખાખરા, મેથી ખાખરા ગમે તે લઈ શકો. અને આપણે આ ચટણી થીક છે, તમે જોઈ શકો છો. એક ટીપા જેવું આ રીતે નાખતા જશો અને ખાખરા પર સારી રીતે ફેલાવી દેશું. થોડું ઝડપથી તમારે હવે પ્રોસેસ કરવાની. ચટણીના લીધે થઈને ખાખરા સોફ્ટ થઈ જશે. એના પર ઝીણી કાપેલી ડુંગળી, ઝીણું કાપેલું કેપ્સિકમ, તો બધું 1 થી 2 ટેબલસ્પૂન તમને જેટલું જરૂરિયાત લાગે એ પ્રમાણે ઝીણું ઝીણું કાપી આ રીતે છાંટી દેવાનું. બાફેલી મકાઈના દાણા ઓપ્શનલ છે, હોય તો ઠીક છે, નહીંતર માત્ર તમે ડુંગળી અને ટમેટાં સ્પ્રિંકલ કરો તો પણ ચાલે. તો આ રીતે મેં મકાઈના દાણા પણ નાખી દીધા છે. 1 થી 2 ચપટી જેટલો ચાટ મસાલો અને થોડો આપણે શેકેલા જીરાનો પાવડર, બે આ રીતે આખા બધી સામગ્રીઓ પર આવે એ રીતે છાંટી દેવાનો. સંચળ આ રીતે છાંટી દઈશું. તો મીઠું નથી વાપરતા એટલે સંચળ તમારે સ્વાદ પ્રમાણે આ રીતે છાંટી દેવાનું. અને ઝીણા કાપેલા ટમેટાના ટુકડા. તો ટમેટાં જ્યારે તમે કાપો ત્યારે તમારે જે એનો સોફ્ટ ભાગ, બિયાનો ભાગ હોય એ કાઢી અને પછી કાપી અને આ રીતે ફરતા આખા ખાખરા પર આવે એ રીતે તમારે નાખી દેવાના. ઝીણી સેવ, તમારે જો ઝીણી સેવની જગ્યાએ આલુ ભુજિયા વાપરવી હોય તો એ પણ વાપરી શકો. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે સેવ છાંટી દઈશું. અને હવે આપણે ચીઝ, તો જે ચીઝ ક્યુબ આવે છે અમૂલના એ પણ લઈ શકો. અને મોટો ક્યુબ હોય તો આ રીતે ખમણી અને તમારે જેટલું જોવે એ રીતે તમારે ખાખરા પર ચીઝ ખમણી લેવાનું. તો આ રીતે 2 ટેબલસ્પૂન જેટલું મેં ખમણી લીધું છે. અને થોડો પિઝા જેવો લુક આવે એટલે આપણે ઉપરથી ચીલી ફ્લેક્સ અને તમારી પાસે જો ઇટાલિયન હર્બ્સ કે પિઝા સિઝનિંગ હોય તો એ થોડા છાંટી દેવાના. ઝીણા કાપેલા લીલા ધાણા છાંટીશું. અને ખાખરા પિઝાને તમે તરત જ સર્વ કરો. તો આને તમારે જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ અસેમ્બલ કરવાનું. બીજી બધી સામગ્રીઓ પહેલેથી રેડી રાખવાની. અને ઉપરથી થોડી ઝીણી સેવ વધારે છાંટવી હોય તો છાંટી શકો છો. જો તમે ક્યારેય આ રીતે ખાખરા પિઝા ન બનાવ્યા હોય કે ખાખરા ચાટ ન બનાવી હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ઘરે એકવાર આ ખાખરાની ચટપટી ચાટ બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.